हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ પોચા અને જાળીદાર, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા દૂધીના ઢોકળા। તો ફ્રેન્ડ્સ, દૂધીના ઢોકળા બનાવવા માટેની બધી જ નાની નાની ટિપ્સ આગળ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી છે। અને ઘણી વાત એવી છે કે તમે વિડીયો પૂરેપૂરો જોશો તો જ તમને આઈડિયા આવશે કે દૂધીના ઢોકળા પરફેક્ટ કઈ રીતે બનશે। तो वीडियो बिल्कुल स्कीप कर्या वगर जोजो और वीडियो पसंद आवे तो वीडियो ने लाइक शेर और सब्सक्राइब करी पासे रहेलू बेल प्रेस करो जेथी आवनारा नवा वीडियो सौथी पहला आपने मळे। तो चालो बनावीए वधु पोचा और जाळीदार एवा दूधीना ढोकळा। तो दूधीना ढोकळा बनावा माटे अहींया मैं अर्धो नंग दूधीना आ रीते टुकड़ा करी लीधा छे। तमे इच्छो तो छीणीने पण आ बेटर तैयार करी शको छो, पण आजे एकदम क्विकली आपणे आ बेटर तैयार करशुं। दूधीना टुकड़ा एक मिक्सर जारमां लई लेशुं અને સાથે જ મિક્સર જારમાં એક વાટકી રવો ઉમેરશું। રવો પણ તમારી પાસે જે હાજર હોય તે લઈ શકો છો। ઝીણો રવો પણ લઈ શકો છો, અને આ રીતે જાડો સૂજી રવો હોય તો એ પણ લઈ શકો છો। એક નાની વાટકી ચણાનો લોટ ઉમેરશું અને અડધી વાટકી દહીં ઉમેરશું। બધું પીસી લેશું। આ પીસવામાં જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે, બાકી પાણીની જરૂર ના પડે તો આપણે પાણી નહીં ઉમેરીએ। તો આ બધી જ વસ્તુ એકી સાથે પીસી લેશું। અહીંયા જુઓ કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે। દૂધીમાં રહેલું પાણી અને દહીં ઉમેરવાથી બિલકુલ પાણીની જરૂર નથી પડેલી। તો તૈયાર કરેલું બેટર આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। તો અહીંયા બધું જ બેટર એક મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું છે। હવે થોડા મસાલા કરી લેશું। મસાલામાં એક નાનો ટુકડો આદુનો ક્રશ કરીને લીધેલો છે એ ઉમેરશું। સાથે એક મરચું બારીક સમારીને લીધેલું છે, મરચાં પણ ઉમેરી દેશું। थोड़ी फ्रेश समारेली कोथमरी उमेरशुं। स्वाद प्रमाणे मीठू, थोड़ी हळदर। जो तमारे सफेद ढोकळा तैयार करवाना होय तो हळदर नहीं उमेरवानी। अने ढोकळा ठंडा थया पछी पण एकदम सॉफ्ट रहे ए माटे एक चमची जेटलुं तेल पण उमेरी देशुं। बधुं ज एकदम सारी रीते मिक्स करी लेशुं। अहींया बधो ज मसालो आपणे बेटर साथे एकदम सरस मिक्स करी लीधो छे। આપણે રવો ઉમેરેલો છે એટલે ફૂલવા માટે થોડો સમય જોશે। તો બેટર ઢાંકી અને 10 થી 15 મિનિટ રહેવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું। બેટરને રેસ્ટ કરવા મૂક્યાને 10 મિનિટ થઈ ગઈ છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે રવો એકદમ સરસ ફૂલી ગયો છે। હવે ઢોકળા એકદમ સોફ્ટ બને એ માટે એક પેકેટ આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરશું। તમે ઇનોની જગ્યાએ કુકિંગ સોડા ઉમેરી શકો છો। અને એનો એકદમ સરસ એક્ટિવેટ થાય એ માટે અડધી ચમચી જેટલું પાણી ઉમેરશું। બધું જ મિક્સ કરી લેશું। આ બધી પ્રોસેસ કરવા ટાઈમે જે વાસણમાં તમારે ઢોકળા સ્ટીમ કરવાના હોય એ વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો કે એનો ઉમેરતા જ બેટર એકદમ સરસ ફ્લપી થઈ ગયું છે। અહીંયા મેં એક પ્લેટ ગ્રીસ કરીને રાખેલી છે, એ પ્લેટમાં બેટર ઉમેરી દેશું। અને તરત જ તૈયાર કરેલી પ્લેટ સ્ટીમ કરવા મૂકી દેશું। અહીંયા ઢોકળા સ્ટીમ કરવા માટે પાણી ગરમ થઈ ગયું છે। પાણીમાં આ રીતે 2 લીંબુના છોતરા ઉમેરી દેશું અને તરત જ તૈયાર કરેલી પ્લેટ સ્ટીમ કરવા મૂકી દેશું। थाड़ी स्टीम करवा मूकी दीधी छे। उपरथी थोड़ुं लाल मरचुं पाउडर थोड़ुं स्प्रिंकल करी लेशुं। ढांकण ढांकी देशुं અને 12 થી 15 મિનિટ ઢોકળા સ્ટીમ કરી લેશું। અહીંયા ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ ફૂલી ગયા છે। ચપ્પુથી ચેક કરી લઈએ। અહીંયા તમે જુઓ કે આ ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આ ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે। હવે ઢોકળાની પ્લેટ બહાર કાઢી લેશું। બાકી વધેલા બેટરમાંથી આ રીતે થોડી ઇડલી બનાવી લેશું। ઢોકળા થોડા ઠંડા થયા પછી કટ કરી લેશું। અહીંયા કટ કરતા જ તમે જોઈ શકો છો કે આ ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે।
સાઈડ પણ કટ કરી લેશું. જે ઢોકળા મેં લસણવાળી ચટણી અને સિંગ તેલ સાથે સર્વ કરેલા છે. અને ઢોકળાની જાડી તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા, હાથેથી પ્રેસ કરતાં પણ પ્રેસ નહીં થતા એટલા સરસ આ ઢોકળા તૈયાર થયેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટિપ્સ સાથે તૈયાર થયેલા દૂધીના ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.